હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ગુજરાત એક્ઝામ ઇન 10. મેં Hiren Ahir અને છેલ્લા 2 વર્ષથી હું જીપીએસસી અંદર હિસ્ટ્રી, આર્ટ એન્ડ કલ્ચર એન્ડ પોલિટી ભણાવી રહ્યો છું. મિત્રો, અત્યારે વર્તમાન સમયમાં અનએકેડમી ભારતનું પહેલા નંબરનું ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ છે. અનએકેડમી ઉપર આપણે જોવા મળે છે ડેલી લાઈવ ક્લાસીસ, લાઈવ ટેસ્ટ, સ્ટ્રક્ચર કોર્સ, એક વેની અંદર સિલેબસ પ્રમાણે કોર્સ ચાલે છે. અનલિમિટેડ એક્સેસ, એક વખત સબસ્ક્રિપ્શન લીધા બાદ આપણા ટાઈમે આપણે લેક્ચર લાઈવ અથવા રેકોર્ડેડ છે તે જોઈ શકીએ છીએ. અનએકેડમીના પ્લેટફોર્મ ઉપર આપણે મિત્રો 1, 3, 6, 12 અને 24 મહિનાનું સબસ્ક્રિપ્શન છે તે અવેલેબલ છે. ઓછામાં ઓછું મિત્રો 24 મહિનાનું સબસ્ક્રિપ્શન લેવું 24 મહિનાના 8,400 રૂપિયા છે. પરંતુ એ ભૂલ્યા વગર તમે મારો કોડ HA10 જો યુઝ કરશો તો 8,400 ની જગ્યાએ ફક્ત તમારે 7,560 રૂપિયા ચૂકવવાના રહેશે. ઓકે, આપણો જે નવો ટોપિક છે તે ચાલુ કરીએ આપણે. પંચાયતી રાજ કે પંચાયતી રાજ શબ્દ ક્યાંથી આવેલો છે, પંચાયતી રાજ શું છે, અને જીપીએસસી ની અંદર મિત્રો ક્લાસ 3 થી લઈને જીપીએસસી ની અંદર ક્લાસ 1-2 સુધી પંચાયતી રાજનો જે ટોપિક છે તે મહત્વપૂર્ણ ટોપિક છે. ઓકે, એ આપણે બધાને ખ્યાલ છે. જે પંચાયતી રાજની અંદર જે મહત્વપૂર્ણ બાબતો છે તેને આપણે જોશું. એક્ઝામની અંદર કઈ રીતે સવાલ પૂછાય છે તેના વિશે આપણે ખાસ કરીને વાત કરીશું. કઈ રીતે સવાલ પૂછાય છે, બીજી વસ્તુ કે એક્ઝામમાં અત્યાર સુધી સવાલ કયા કયા પૂછાઈ ચૂક્યા છે તેની વાત પણ આપણે અહીંયા પંચાયતી રાજની અંદર કરશું. પંચાયત જે શબ્દ છે તેનો અર્થ થાય છે, તેની સંધિ આપણે છૂટી પાડીએ એટલે સંધિ છૂટી પડે છે પંચ વત્તા આયત. પંચ વત્તા આયત. આયત એટલે થાય સમૂહ અને પંચ એટલે 5. 5 વ્યક્તિઓનો સમૂહ, એનું નામ પડ્યું પંચાયત. ક્લિયર રાખી વસ્તુ? 5 વ્યક્તિઓનો સમૂહ જેનું નામ પડી ગયું પંચાયત. કે પંચાયત છે એ ભારતની અંદર કયા સમયથી અવેલેબલ હતી? અત્યારે હાલમાં આપણે બધાને ખ્યાલ છે કે પંચાયતી રાજ શું છે, પંચાયતી રાજની શરૂઆત કઈ રીતે થઈ એનો થોડો અંદાજ આપનાર બધા લોકોને ખ્યાલ હોય છે. પરંતુ પંચાયતી રાજ ચાલુ ક્યારથી થયું, કઈ રીતે થયું, ઇતિહાસ એનો શું છે, પંચાયતી રાજનો ઇતિહાસ શું છે તે આપણે શરૂઆતમાં જોઈએ. ત્યારબાદ પંચાયતી રાજનો જે ક્રમ અનુસાર જે વિકાસ થયો છે તેની વાત પણ આપણે અહીંયા ધીમે ધીમે કરીશું. જે પંચાયતી રાજનો જે ઇતિહાસ છે કે પંચાયતી રાજની શરૂઆત કરવાની જરૂર શું કામ પડી ભારતની અંદર? તો ભારતમાં સત્તાનું કેન્દ્રીકરણ ના થાય. ભારતમાં જે સત્તા છે, જે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર કે જે સરકાર છે એ સરકારના હાથમાં એક હથ્થું શાસન ના રહે. જેમ કે હિટલરના હાથમાં હતું એક હથ્થું શાસન. ઓકે, તો એ રીતે એક હથ્થું શાસન ના રહે એટલા માટે આપણે ચાલુ કરેલું હતું સત્તાના વિકેન્દ્રીકરણની વ્યવસ્થા. સત્તાના વિકેન્દ્રીકરણની વ્યવસ્થા ચાલુ કરેલી હતી. સત્તાનું વિકેન્દ્રીકરણ જે હતું તે ભારતની અંદર 3 લેવલ ઉપર થયું. એક કેન્દ્ર લેવલ ઉપર થયું, એક રાજ્ય લેવલ ઉપર થયું અને ગ્રાઉન્ડ લેવલ ઉપર થયું. ક્લિયર રાખી વસ્તુ? 3 લેવલ ઉપર સત્તાનું વિકેન્દ્રીકરણ કરવાની ફરજ પડી હતી આપણે. કેન્દ્ર લેવલ ઉપર આપણે બધાને ખ્યાલ છે કે જે કેન્દ્ર સરકાર છે તે, ગ્રાઉન્ડ રાજ્ય લેવલ ઉપર આપણી રાજ્ય સરકાર છે તે, ગ્રાઉન્ડ લેવલ ઉપર એટલે કે ગામડું, તાલુકો અને જિલ્લા ઉપર જે સરકાર છે તે. ક્લિયર રાખી વસ્તુ? એટલે આ રીતે સરકારની જે સત્તા છે એની વહેંચણી કરવાની આપને જરૂર પડી હતી. એટલા માટે આપણે શું લઈ આવ્યા? પંચાયતી રાજ લઈ આવેલા. ક્લિયર રાખી વસ્તુ? કેન્દ્ર સ્તર પર આપણે ખ્યાલ છે રાષ્ટ્રપતિ, લોકસભા, રાજ્યસભા, જેને આપણે સંપૂર્ણ રીતે કહીએ છીએ સંસદ. રાજ્ય સ્તર પર આપણે વાત કરીએ છીએ રાજ્યપાલ, વિધાનસભા, વિધાન પરિષદ, જેને આપણે કહીએ છીએ વિધાનસભા સંપૂર્ણ રીતે. ઓકે, અને ત્યારબાદ જિલ્લા અને સ્થાનિક રાજ્યની સંસ્થાઓ, જેને આપણે પંચાયત અને નગરપાલિકા તરીકે ઓળખીએ છીએ. ઓકે, પ્રાચીન સમયની અંદર જ્યારે પંચાયતી રાજ હતી કે નહોતી, અને પંચાયતી રાજ હતું તો એને કયા નામથી ઓળખવામાં આવતું હતું તે રીતે વાત કરીએ આપણે. કે ગંગા અને જમના, અહીંયા જમના છે. ઓકે, ગંગા અને જમના નદી છે જેને આપણે યમુના તરીકે ઓળખીએ છીએ. જમના મૂળ બંગાળની અંદર આવે. ઓકે, આપણે જેને યમુના નદી તરીકે ઓળખીએ છીએ. ગંગા અને યમુના નદીની વચ્ચેનો જે લોકોનો જે વસવાટ હતો, ઓકે, એ વસવાટ છે એ વખતે પૃથ્વીરાજાએ પંચાયતી રાજ પદ્ધતિ એટલે કે પંચાયતન પદ્ધતિ હતી તે દાખલ કરેલી હતી. એ સમયે પૃથ્વીરાજાએ જે તે પ્રાચીન સમયની આપણે વાત કરીએ છીએ, મહાભારત રામાયણ સમયની વાત કરીએ છીએ, તો એ સમયે જે ગંગા અને યમુનાની વચ્ચે જે લોકો વસવાટ કરતા હતા એ સમયે જે પૃથુ નામના રાજા હતા, આ રાજાએ પંચાયતન પદ્ધતિ દાખલ કરી હતી એવું કહેવાય છે. એ જ રીતે મહાભારતના શાંતિ પર્વ અને મનુસ્મૃતિમાં પણ ગ્રામ સેવાનો ઉલ્લેખ છે. ગ્રામ સેવા, ગ્રામ એટલે અહીંયા શબ્દ યુઝ કરવો ગામડું. અહીંયા ગ્રામનો અર્થ થાય છે ગામ. કારણ કે પ્રાચીન ભારતની અંદર જે વહીવટી તંત્ર હતું એ વહીવટી તંત્રનું સૌથી નાનું એકમ હતું એ ગામ. અને ત્યારે ગામ માટે શબ્દ યુઝ થતો હતો ગ્રામ. ત્યારે ગામ માટે શબ્દ શું યુઝ થતો હતો? ગ્રામ શબ્દ હતો તે યુઝ થતો હતો ગામ માટે. ક્લિયર રાખી વસ્તુ? તો મનુસ્મૃતિ જે કાયદાનો ગ્રંથ છે, જે ધરતી ઉપરના પ્રથમ પુરુષ જેને આપણે કહીએ છીએ મનુ દ્વારા જે લખવામાં આવેલો છે તે મનુસ્મૃતિ.
આપણે પીએસઆઈ કોન્સ્ટેબલ એક્ઝામની પ્રિપેરેશન કરતા હોય તો એના માટે મહત્વપૂર્ણ બાબત છે કે જે મનુસ્મૃતિ જે ગ્રંથ છે એ ગ્રંથની અંદર ગ્રામ સેવાનો ઉલ્લેખ છે. ત્યારબાદ મહાભારતનું શાંતિ પર્વ, મહાભારત વિશે આપણે બધાને મિત્રો ખ્યાલ હોવું જોઈએ કે મહાભારત છે તે અલગ અલગ રીતે 18 પર્વમાં વહેંચાયેલું છે. મહાભારત 18 પર્વની અંદર વહેંચાયેલું છે. ઓકે, જે રીતે રામાયણ કાંડમાં વહેંચાયેલી છે. રામાયણ શેમાં વહેંચાયેલું છે? કાંડ. મહાભારત શેમાં વહેંચાયેલું છે? પર્વની અંદર. પર્વ એટલે કે એક એક ભાગ, 18 ભાગ. મહાભારતનું યુદ્ધ કેટલા દિવસ ચાલેલું? 18 દિવસ. એટલે એ રીતે યાદ રાખી લેવાનું. મહાભારતની અંદર યુદ્ધ 18 દિવસ ચાલેલું. એટલે મહાભારતની અંદર જે ભાગ છે તે પણ કેટલા છે? 18 ભાગ આવેલા છે. ક્લિયર રાખી વસ્તુ? મહાભારતના શાંતિ પર્વમાં અને મનુસ્મૃતિમાં જે છે તે ગ્રામ સેવાનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. ઋગ્વેદ તથા અથર્વવેદમાં સભાનો ઉલ્લેખ જોવા મળે છે. આપણે હમણાં થોડી વારમાં વાત કરીશું સભા અને સમિતિ. જે અહીંયા પેલા એ સમજી લે જે ગ્રામ સભાનું પ્રતીક દર્શાવે છે. ઓકે, પ્રાચીન ભારતની અંદર જ્યારે સિંધુખંડની સંસ્કૃતિ નાબૂદ થાય છે, સિંધુખંડની સંસ્કૃતિ બાદ ભારતની અંદર આવે છે વૈદિક યુગ અને ઉત્તર વૈદિક યુગ. વૈદિક અને ઉત્તર વૈદિક યુગ આવે છે. તો વૈદિક અને ઉત્તર વૈદિક યુગની અંદર સભા અને સમિતિ, વૈદિક યુગની અંદર હતા સભા અને સમિતિ, જે ઉત્તર વૈદિક યુગમાં જે નાશ પામે છે. તો એની અંદર જે સભા હતી એ ગામડાના લોકોની બનેલી હતી. કોની બનેલી હતી? ગામડામાં જે વૃદ્ધ વ્યક્તિઓ રહે છે કે જે વડીલ વ્યક્તિઓ છે, જેને પોતાના જીવનનો એક્સપિરિયન્સ છે, એવા વ્યક્તિઓની આ સભા બનેલી હતી અને એ કોઈ પણ ડિસિઝન હતા તે લેતા હતા. ગામડાને રિલેટેડ કે જે વિસ્તાર હતો એ વિસ્તારનું કોઈ પણ ડિસિઝન હતા તે લેતા હતા. એટલે આ ઇનડાયરેક્ટલી ડાયરેક્ટલી શું સાબિત થયું? આ પણ એક પંચાયત જ હતી. ક્લિયર રાખ્યું વસ્તુ? આ પણ સભ્યોની જે એક બનેલી હતી સભા, એટલા માટે એને પણ પંચાયત એક સ્થાનિક લેવલે હતી, મીન્સ કે ગ્રાઉન્ડ લેવલે હતી. એટલા માટે એને પંચાયતનો ઉલ્લેખ આપવામાં આવેલો છે. આ શેમાં આવેલું છે? ઋગ્વેદમાં. સભાનો ઉલ્લેખ શેમાં આપણે આપેલો છે? ઋગ્વેદ. ઋગ્વેદ આપણે વાત કરીએ તો ઋગ્વેદની રચના કરવામાં આવેલી હતી વૈદિક યુગની અંદર. ઋગ્વેદની રચના ક્યારે કરવામાં આવી હતી? વૈદિક યુગની અંદર. જે અલગ અલગ છે તે 10 મંડળમાં વહેંચાયેલું છે. ઋગ્વેદ છે તે 10 મંડળ, એક મંડળ એટલે એક ભાગ, એવા 10 ભાગની અંદર 10 મંડળમાં વહેંચાયેલો છે ઋગ્વેદ, જેની અંદર સભા અને સમિતિની ઉલ્લેખ છે. 289 વખત ઉપર છે તે જે ઇન્દ્રદેવની વાત કરવામાં આવી છે. તો એ રીતે ક્યાંક ને ક્યાંક સભા છે અને સમિતિ છે એ શબ્દનો ઉલ્લેખ પણ અહીંયા આપણે જોવા મળે છે. એક આવે છે અથર્વવેદ. અથર્વવેદ છે જેને આપણે 4 વેદમાંનો જે સૌથી છેલ્લો વેદ, અથર્વવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ. અથર્વવેદ છે એની અંદર મૂળ અર્થવ્યવસ્થાની માહિતી આપેલી છે. એટલે સ્વાભાવિક રીતે એની અંદર સભાની માહિતી આપેલી હોય. અથર્વવેદ તમે ડીપમાં ભણો, અથર્વવેદ વિશે તમે જાણો તો અથર્વવેદની અંદર ડીપમાં માહિતી આપેલી છે સભા અને સમિતિની. ક્લિયર રાખી વસ્તુ કે એને અર્થવ્યવસ્થાની જ માહિતી આપેલી છે. સ્વાભાવિક રીતે એની અંદર સભાનો ઉલ્લેખ જોવા મળે છે, જે ગ્રામ સભાનું પ્રતીક કહેવાય છે. ગ્રામ સભા વિશે આપણે આગળ વાત કરીશું. ગામડાના વડાને ગ્રામીણ કહેવાતું હતું. રામાયણની અંદર પણ છે તે જનપદનો ઉલ્લેખ છે. રામાયણમાં જનપદનો ઉલ્લેખ છે. અને બૌદ્ધ કથામાં ગામમાં જે મહેસૂલ ઉઘરાવનાર જે વ્યક્તિ હતા એને ગ્રામ ભોજક તરીકે ઓળખવામાં આવે છે. ગામડામાં જે મહેસૂલ ઉઘરાવતા હતા એ વ્યક્તિને શું કહેવાતા હતા? ગ્રામ ભોજક. જનપદ શું છે? તો જે ગ્રામ છે, ગ્રામની ઉપર આવે 20. ગ્રામ છે એની ઉપર આવે 20. 20ની ઉપર આવે જન. 20ની ઉપર આવે જન અને જનની ઉપર આવે જનપદ. જનની ઉપર આવે જનપદ. ક્લિયર રાખી વસ્તુ? એટલે અહીંયા જે છે તે ગ્રામ છે શું છે? એક ગામડું. ગામડું ભેગો થઈને તાલુકો બને એટલે કે 20 ભેગા થઈને જિલ્લા બને એટલે કે જન ભેગા થઈને એક રાજ્ય બને એટલે કે જનપદ. ક્લિયર રાખી વસ્તુ? તો પ્રાચીન ઇતિહાસની અંદર અહીંયા સુધીનું આપણે એક વાત કરીએ. આની પછી સિંધુખંડ વિશે સમજીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. ઓકે, થેન્ક યુ સો મચ. અનએકેડમીનું પ્લેટફોર્મ ઉપર આપણે જે સબસ્ક્રિપ્શન છે તે 1, 3, 6, 12, 24 મહિનાનું જોવા મળે છે. ઓછામાં ઓછું મિત્રો 24 મહિનાનું સબસ્ક્રિપ્શન લેવું. 24 મહિનાના 8,400 છે, પરંતુ મારો કોડ તમે ભૂલ્યા વગર એડ કરવો HA10 તો તમને 8,400 ની જગ્યાએ ફક્ત 7,560 રૂપિયા ચૂકવવાના રહેશે. થેન્ક યુ સો મચ. પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અને ભૂલ્યા વગર મારો કોડ